हाय दरेक विद्यार्थी मित्रों, आज आप धोरण 11 विषय अर्थशास्त्र विषय अभ्यास करीशुं। एमां प्रकरण एक अर्थशास्त्र विषय प्रवेश। अर्थशास्त्र में विषय प्रवेश एटले के अर्थशास्त्र में आपणे शुं शीखवानुं छे, शुं जाणवा मळे छे एना विषयनुं आपणे माहिती के मेळवीशुं। बराबर छे। એમાં માનવીની આર્થિક સમસ્યાના ઉકેલ અને માનવીના આર્થિક વર્તનનો અભ્યાસ કરતા શાસ્ત્રને અર્થશાસ્ત્રના નામે ઓળખવામાં આવે છે। માનવીને જે સમસ્યાઓ છે, માનવીની જે સમસ્યાઓ છે એના ઉકેલ માટે જ અર્થશાસ્ત્રની રચના થઈ છે। કે માનવીને અમુક સમસ્યાઓ આવે ત્યારે એનો ઉકેલ કેવી રીતના લાવો, तो एना माटे अर्थशास्त्रनी रचना थयेली छे। मानवीना आर्थिक वर्तनोनो पण आपणे एमां अभ्यास करी शकीए छीए। फरी एक वार बोलू छुं, मानवीनी आर्थिक समस्याना उकेल तेमज मानवीना आर्थिक वर्तनोनो अभ्यास एटले के समस्याओ अने मानवीना आर्थिक वर्तनो विशे आपणे शुं करवानुं छे, अभ्यास करवानो छे। एने आपणे कया नामे ओळखाय छे? अर्थशास्त्रना नामे ओळखाय छे। अभ्यास अने विश्लेषण नी रीते आपणे एना बे भाग पाडेला छे। एक तो एकमलक्षी अर्थशास्त्र, अने बीजू छे समग्रलक्षी अर्थशास्त्र। पहला फक्त एकमलक्षी अर्थशास्त्र ज हतुं, त्यार बाद बीजू अर्थशास्त्र एनो बीजो भाग बन्यो, एने कहेवाय छे समग्रलक्षी अर्थशास्त्र। बराबर छे। एमां आर्थिक प्रवृत्ति कोने कहेवाय? आर्थिक प्रवृत्ति कोने कहेवाय? तो जेमां आवक खर्च अने विनिमय थतो होय। दाखला तरीके आपणे कोई पण कामगीरी करीए तो एमां आपणे आवक मळती होय, का तो कोई वस्तु पाछळ आपणे खर्च करता होईए तो एमां आपणे संतोष मळतो होय, तो ए वस्तुने केवी कहेवाय छे? आर्थिक प्रवृत्ति कहेवाय छे। आर्थिक प्रवृत्ति दाखला तरीके विनिमयमां, आर्थिक प्रवृत्तिमां विनिमय लई लईए के आपणे कोई पैसा चूकवीने ज्यारे आपणे कोई वस्तु खरीदीए छीए तो एने विनिमय थयो कहेवाय। एने शुं कहेवाय? विनिमय। साटा पद्धतिमां वस्तु आपीने आपणे वस्तु लेता था, दाखला तरीके कापड़ आपीने आपणे घऊं लेता था, परंतु आमां आपणे पैसा चूकवीने, नाणा चूकवीने ज्यारे वस्तु लईए छीए एने पण विनिमय कहेवाय छे। एटले के आर्थिक प्रवृत्ति कोने कहेवाय? आर्थिक प्रवृत्ति एने कहेवाय के जरूरियात संतोषवा माटे आपणी जरूरियात, दाखला तरीके होटल में जमवानी छे, होटल में जमीए छीए त्यारे आपणे पैसा चूकवीए छीए, एनी सामे आपणने शुं मळे छे? जमवानुं मळे छे। एटले विनिमय थयो कहेवाय। दाखला तरीके कोई वस्तु आपणे खरीदी करवा गया, बजारमां कपड़ा लेवा गया, तो आपणे ज्यारे पैसा आपीए छीए त्यारे ए आपणने कापड़ आपे छे कि कपड़ा आपे छे, तो ए विनिमय थयो कहेवाय। एटले आवक थती होय, का तो खर्च थतो होय, का विनिमय थतो होय, एने आपणे शुं कहीए छीए? आर्थिक प्रवृत्ति कहीए छीए। ज्यारे बीजी आवे छे बिन आर्थिक प्रवृत्ति। बिन आर्थिक प्रवृत्ति में केवुं होय छे के दया, माया के प्रेम ने होते, आपणे कोई दीकरी ने के कोई सगा संबंधी ने ज्यारे भेट आपीए छीए त्यारे ए आर्थिक प्रवृत्ति गणाती नथी, ए बिन आर्थिक प्रवृत्ति गणाय छे। केम? कारण के एमां विनिमय थतो नथी, एमां विनिमय थतो नथी। फरी एक वार समजावुं, आर्थिक प्रवृत्ति ए जरूरियात संतोषवा माटे छे। कोई पण वस्तुनी ज्यारे आपणे जरूरियात संतोषवा माटे ज्यारे आपणे पैसा चूकवीए छीए अने सामे वस्तु के सेवा मेळवीए छीए, डॉक्टर आपणे शुं आपे छे? सेवा आपे छे। बराबर छे। कोई ज्यारे आपणे कोई शाळामां ट्यूशन करता होय के कोई शाळामां भणता होईए त्यारे आपणे एने जे वर्तन मळे छे, बराबर छे, अहींया ध्यान आपजो के आर्थिक प्रवृत्ति जरूरियात संतोषवा माटे, भले पछी ए गमे तेवी जरूरियात होय, परंतु आपणे पैसा चूकवीने ज्यारे आपणे जरूरियात संतोषीए छीए अने विनिमय थाय छे, विनिमय खास ध्यान राखवानुं, विनिमय थाय तो ज आपणे एने आर्थिक प्रवृत्ति कही शकीए छीए। ज्यारे बिन आर्थिक प्रवृत्तिमां कोई पण जातनो विनिमय थतो नथी। बराबर छे। खर्च थाय छे, आपणे पैसा आपीए छीए पण दान पेटे आपीए छीए के लागणीथी आपीए छीए, प्रेमथी आपीए छीए, तो एनी गणतरी बिन आर्थिक प्रवृत्तिमां थाय छे। આપણે અર્થશાસ્ત્ર એ આર્થિક સમસ્યાઓના ઉકેલ અને માનવીના આર્થિક વર્તનોનો અભ્યાસ કરવા માટેનું છે। હવે આંકડાકીય માહિતી અને આલેખની રજૂઆત પ્રકરણ એકમાં આપણે આલેખ પણ આપેલા છે, પ્રકરણ એકમાં આલેખ પણ આપેલા છે। હવે એ આલેખ
ત્રણ રીતના છે. કેટલી રીતના? ત્રણ રીતના. એ તો સ્તંભ આકૃતિ છે, બીજી પાસ પાસેની સ્તંભ આકૃતિ છે, અને ત્રીજી વૃતાંશ આકૃતિ છે. ત્રીજી કઈ આકૃતિ છે? વૃતાંશ આકૃતિ. ફરી એક વાર કહું છું, આંકડાકીય માહિતી અને આલેખની રજૂઆત આપણે ત્રણ રીતે કરી શકીએ છીએ, સ્તંભ આકૃતિ, પાસ પાસેની આકૃતિ અને વૃતાંશ આકૃતિ દ્વારા. જયારે આલેખ આપણે જયારે દોરીએ છીએ ત્યારે ઝીરો એક્સ ધરી, ઝીરો એક્સ ધરી એટલે કે આડી ધરી ઉપર, આડી ધરી જે છે એને આપણે શું કહેવાય છે? સ્વતંત્ર ચલ કહીએ છીએ, બરાબર છે. જયારે ઝીરો વાય ધરી ઉપર આપણે સ્વતંત્ર ચલ ઉપર એને ઉભી ધરી કહેવાય છે, બરાબર છે. એટલે વાય ધરી ઉપર આપણે કયા ચલ બતાવવાના છે? પરતંત્ર ચલ. અને જયારે વર્ષ કે કઈ બતાવવું છે આપણે તો એને સ્વતંત્ર ચલ એટલે કે આડી ધરી ઉપર. ઝીરો આ રીતના હોય છે, એક અહીંયા એક્સ ધરી, અહીંયા વાય ધરી, અહીંયાથી અહીંયા ને આડી ધરી કહેવાય છે, બરાબર. જો આ આડી ધરી કહેવાય છે, આને ઉભી ધરી કહેવાય છે. બોર્ડ નાનું છે એટલે આપણે આલેખ ચોપડીમાં આપેલો છે એ પ્રમાણે આપણે આલેખ બનાવવાનો છે. એમાં ત્રણ રીતના આલેખ છે, એક સ્તંભ આકૃતિ, પાસ પાસેની આકૃતિ, પાસ પાસેના સ્તંભની આકૃતિ અને વૃતાંશ આકૃતિ. સ્વતંત્ર ચલ એટલે કે ઓ એક્સ ઉપર આપણે આડી ધરી ઉપર શું બતાવવાનું છે? સ્વતંત્ર ચલ બતાવવાના છે. જયારે આ ઉભી ધરી ઉપર આપણે શું બતાવવાનું છે? પરતંત્ર ચલ બતાવવાના છે. હવે આપણે આર્થિક માહિતીની રજૂઆત જે આપણે આલેખ દોરીએ છીએ, આર્થિક માહિતીની રજૂઆત ત્રણ રીતે થાય છે. એક તો ભાષા દ્વારા પણ આપણે સમજાવી શકીએ છીએ, બરાબર છે, આંકડા દ્વારા પણ સમજાવી શકીએ છીએ. પરંતુ આંકડાકીય માહિતી જો આપણને અટપટી લાગતી હોય તો એને પણ આપણે સ્પષ્ટ રીતે બતાવી હોય તો આપણે આલેખ દ્વારા પણ રજૂઆત કરી શકીએ છીએ. સ્તંભ આલેખ દોરીને આપણે શું કરી શકીએ છીએ? આલેખમાં કે આકૃતિમાં રજૂઆત કરી શકીએ છીએ. ફરી એક વાર સમજાવું છું, આર્થિક માહિતીની રજૂઆત આપણે ત્રણ રીતે કરી શકીએ છીએ, ભાષા દ્વારા, આંકડા દ્વારા અને આકૃતિ દ્વારા. હવે આપણે જોઈએ કે આંકડાકીય માહિતીનું મહત્વ શું છે. આ આંકડાકીય માહિતી શા માટે વપરાય છે? આંકડાકીય માહિતીથી આપણને ફાયદો શું થાય છે? એનાથી આલેખ દોરવાથી શું ફાયદો થાય છે? હવે પહેલું, એક તો સિદ્ધાંતોની આધારભૂતતામાં વધારો કરવો. જે આપણે આલેખ દોરીએ છીએ એટલે એના સિદ્ધાંતો જે છે એને આધારભૂત જે છે એમાં શું થાય છે? વધારો થાય છે. એવું જ મહત્વ બીજું છે, દશા અને દિશા જાણવા માટે. રોજગારી જોઈએ તો પણ આપણે આલેખ દ્વારા જાણીએ કે હાલની દશા આપણી દરેક દેશની, એવું નહીં ભારતની, દરેક દેશની દિશા અને દશા આપણે આલેખ દ્વારા જાણી શકીએ છીએ. એના દ્વારા આપણને ખબર પડે છે, આંકડાકીય માહિતી હોય તો એના દ્વારા આપણે જાણી શકીએ છીએ કે રોજગારી કેટલી છે, શિક્ષણ કેટલું છે, આવક કેટલી છે, આયાત કેટલી છે, નિકાસ કેટલી છે. આ બધા જ આંકડાઓ આપણે મેળવીએ એનાથી એક મોટો ફાયદો થાય છે, આપણે દશા અને દિશા આપણો દેશ કઈ દિશામાં જઈ રહ્યો છે એ જાણી શકાય છે. અને ત્રીજું તુલનાત્મક અભ્યાસ, તુલનાત્મક મતલબ તુલનાત્મક કરવાનું, આપણે બીજા દેશ સાથે એને સરખાવવાનું કે ભારત અને રશિયા છે, ભારત અને અમેરિકા છે, આ બધા દેશો સાથે આપણે તુલના કરવી હોય તો પણ આપણે આંકડાકીય માહિતી દ્વારા આપણે એની તુલના કરી શકીએ છીએ. અને સંક્ષિપ્તમાં રજૂઆત, આંકડાકીય માહિતી દ્વારા આપણે એકદમ ટૂંકમાં સમજાવી શકીએ છીએ, એકદમ માહિતીને શોર્ટમાં આપણે સમજાવી શકીએ છીએ. આંકડાકીય માહિતીનું મહત્વ ફરી એકવાર, સિદ્ધાંતોનો આપણે આધારભૂતામાં વધારો કરી શકાય છે. બીજું, દિશા અને દશા જાણવામાં મદદરૂપ થાય છે. ત્રીજું, તુલનાત્મક એટલે આપણે દરેક દેશ સાથે પણ આપણે કમ્પેરિઝન કરી શકીએ છીએ, આયાત નિકાસ કેટલી છે એની પણ આ માહિતી આના દ્વારા મળી શકે છે. અને છેલ્લું છે સંક્ષિપ્ત રજૂઆત, આપણે સંક્ષિપ્તમાં સમજાવી શકીએ છીએ આંકડાઓ કે શું કહેવા માંગે છે. ફરી એક વાર જોઈએ હેડલાઈન, અર્થશાસ્ત્ર કોને કહેવાય છે? તો અર્થશાસ્ત્ર માનવીની આર્થિક સમસ્યાઓના ઉકેલ અને માનવીના આર્થિક વર્તનનો અભ્યાસ કરતું શાસ્ત્ર એટલે કે અર્થશાસ્ત્ર.